હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ ગુજરાતી ફેમસ રેસીપી દાળ ઢોકળી। દાળ ઢોકળી નામ જ એટલું રસીલું છે કે સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય। અને આ એવી રેસીપી છે કે જે તમને રેસ્ટોરન્ટના મેનુમાં પણ ઓછી જોવા મળે છે। તો દાળ ઢોકળીને ખાવા માટે તમારે તેને ઘરે જ બનાવવી પડશે। તો ચાલો બનાવીએ। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો સૌથી પહેલાં મેં અહીં 1 કપ તુવેર દાળ લીધી છે। તેને બાઉલમાં એડ કરી દઈએ અને તેમાં પાણી એડ કરી અને પાણી ક્લિયર ના થાય ત્યાં સુધી દાળને ધોઈ લઈએ। તો મેં દાળને 2 થી 3 પાણીએ ધોઈ લીધી છે। હવે એક પ્રેશર કુકરમાં મેં 3 કપ જેટલું પાણી ગરમ કરી લીધું છે। તેમાં દાળને એડ કરી દઈએ અને તેમાં 1 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર એડ કરી દઈએ અને હવે એક વાટકીમાં 15 થી 20 સિંગના દાણા લઈ અને દાળ સાથે બાફવા મૂકી દઈએ અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 5 વિસલ કરી લઈએ। દાળ બફાય ત્યાં સુધીમાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ। હવે એક મિક્સિંગ બાઉલ લઈ તેમાં 1 કપ ઘઉંનો લોટ એડ કરી દઈએ। દાળ ઢોકળીમાં હંમેશા દાળનું પ્રમાણ અને ઢોકળી માટે લોટનું પ્રમાણ સરખું જ રાખવું, એટલે કે 1 કપ દાળ લીધી હોય તો ઢોકળી માટે 1 કપ જ લોટ લેવો। આ રેશિયો હંમેશા યાદ રાખવો। હવે લોટમાં 2 ટેબલસ્પૂન ચણાનો લોટ એડ કરી દઈએ અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન હાથેથી ક્રશ કરેલો અજમો અને 1 ટેબલસ્પૂન તેલનું મોણ એડ કરી અને હાથેથી બધા મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ। તો મસાલા સરસ મિક્સ થઈ ગયા છે। હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને સેમી સોફ્ટ લોટ બાંધી લઈએ, એટલે કે ન વધુ પડતો ઢીલો કે ન વધુ પડતો કઠણ એવો લોટ બાંધવાનો છે। તો આપણો પરફેક્ટ લોટ બંધાઈને તૈયાર છે। હવે તેમાં થોડું તેલ લગાવી અને લોટને થોડો મસળી લઈશું। લોટને આ રીતે મસળવાથી ઢોકળી એકદમ સરસ સોફ્ટ થાય છે અને ટેસ્ટી પણ ખૂબ જ બને છે। અને હવે આ લોટને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ। હવે કુકરમાં પણ 5 વિસલ થઈ ગઈ છે અને ઠંડુ પણ થઈ ગયું છે, તો એને ખોલી લઈએ। તો હવે સિંગના દાણાને તેમાંથી કાઢીને બાજુમાં રાખી દઈએ। તો તમે જોઈ શકો છો કે દાળ સરસ બફાઈ ગઈ છે। હવે તેને હેન્ડ બ્લેન્ડરથી એકદમ સ્મૂથ કરી લઈએ। હવે દાળ ઢોકળી બનાવવા માટે એક પેનમાં 1 ટેબલસ્પૂન ઘી અને 1 ટેબલસ્પૂન તેલ એડ કરી દઈએ અને તેલને ઘી ગરમ થવા દઈએ। તેલ અને ઘી ગરમ થાય એટલે તેમાં 1/2 ટીસ્પૂન રાઈના દાણા, 1/2 ટીસ્પૂન આખું જીરું, 4 લવિંગ, 1 તજનો ટુકડો, 2 સૂકા લાલ મરચાં, 1 ટીસ્પૂન આખી મેથીના દાણા। તેનો ટેસ્ટ દાળ ઢોકળીમાં ખૂબ જ સરસ આવશે। હવે ચપટી હિંગ અને 7 થી 8 મીઠા લીમડાના પાન એડ કરી અને રાઈ થોડી કકડે અને જીરા અને મેથીનો કલર બદલાય ત્યાં સુધી વઘારને સોતે કરી લઈએ। વઘાર સરસ સોતે થઈ ગયો છે। હવે તેમાં 1/4 કપ જેટલું ઝીણું કટ કરેલું ટમેટું એડ કરી દઈએ અને તેને વઘારમાં સારી રીતે મિક્સ કરી દઈએ। ટમેટાથી દાળ ઢોકળીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે। હવે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરીશું। હવે તેમાં 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે તેમાં ગ્રેવીના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને તેને મિક્સ કરી દઈએ।
તો ટમેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગ્રેવીમાં મસાલા કરી લઈએ. તો તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી અને મસાલાને અડધી મિનિટ માટે સોતે કરી લઈએ. મસાલાને આ રીતે તેલમાં સોતે કરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો મસાલા સરસ સોતે થઈ ગયા છે. હવે તેમાં ક્રશ કરેલી દાળને એડ કરી દઈએ અને તેને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. દાળ સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે દાળને પતલી કરવા માટે તેમાં 2 કપથી વધારે થોડું ગરમ પાણી એડ કરી દઈએ. પાણી એડ કરવાથી દાળ પતલી થઈ જાય છે, જેથી ઢોકળી દાળમાં ખૂબ જ સારી રીતે ઉકળી શકે છે. પાણીનું પ્રમાણ તમે તમારી ઈચ્છા પ્રમાણે કરી શકો છો. દાળ ઢોકળી એડ કર્યા પછી થોડી ઘટ જ બનશે, જેથી પતલી રાખવી જરૂરી છે. હવે દાળમાં બાફેલા સિંગદાણા, 1 ટેબલસ્પૂન ગોળ અને 1 લીંબુનો રસ એડ કરી દઈએ. અહીં તમે આંબલીનો પલ્પ પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર દાળને 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈએ. દાળ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવી લઈએ. તો ઢોકળી બનાવવા માટે જે લોટ બાંધ્યો હતો તેને ચેક કરી લઈએ. તો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે તેને મસળી લઈએ અને તે લોટના 3 સરખા લુવા કરી લઈએ. અને હવે પાટલી લઈ તેના પર આ રીતે એક લુવો લઈ તેને લોટથી ડસ્ટ કરી લઈએ. અને હવે ન વધુ પડતી જાડી કે ન વધુ પડતી પતલી એવી મોટી સાઈઝની રોટલી વણી લઈએ. તમે જોઈ શકો છો કે મેં ઢોકળી બનાવવા માટે જે રોટલી વણી છે તેની થિકનેસ મીડિયમ જ રાખી છે. હવે ઢોકળીને ડાયમંડ શેપમાં કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી ઢોકળી એકદમ સરસ શેપમાં કટ થઈ ગઈ છે. બસ હવે આ રીતે બધી ઢોકળી બનાવી લઈએ. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈએ અને આ ઢોકળીને થોડી થોડી કરીને દાળમાં એડ કરી દઈએ. હાઈ ફ્લેમ રાખવાથી ઢોકળી એકબીજા સાથે ચોંટશે નહીં અને એક એક ઢોકળી છૂટી છૂટી રહેશે. ઢોકળી એડ કર્યા પછી તમને એવું લાગે કે દાળ ઘટ થઈ ગઈ છે તો થોડું પાણી એડ કરી દેવાનું. હવે દાળ ઢોકળી સાથે સરસ ઉકળવા લાગી છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને ઢોકળીને 10 થી 12 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈએ. વચ્ચે વચ્ચે દાળને હલાવતા રહીશું, નહીં તો ઢોકળી કડાઈમાં તળિયે બેસી જશે. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે ઢોકળી દાળમાં સરસ ઉકળીને ઉપર આવવા લાગી છે. મીન્સ કે તે સરસ ચડી ગઈ છે. આ સમયે દાળ વધુ ઘટ લાગે તો 1/4 કપ જેટલું પાણી એડ કરી દેવું. દાળ ઢોકળીમાં દાળ થોડી પતલી હોય તો જ ખાવાની મજા આવે છે. હવે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી અને મિક્સ કરી દઈએ. તો દાળ ઢોકળી બનીને તૈયાર છે. હવે તેને સર્વ કરી લઈએ. હવે એક સર્વિંગ બાઉલ લઈ તેમાં ગરમા ગરમ દાળ ઢોકળીને સર્વ કરી દઈએ. એકદમ જ મોઢામાં પાણી આવી જાય એવી બની છે ને આપણી દાળ ઢોકળી. જો તમે આ રીતે બનતી છૂટી છૂટી ઢોકળી સાથે દાળ ઢોકળી ના બનાવી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.